કેમ છો મિત્રો? શરદી કફમાંથી આજીવન છુટકારો મેળવવા માટે આજે આપણે કઈ રીતે આરામ મળે તેના વિશે સમજીએ. આપણી આ દોડધામ ભરી જિંદગીમાં આપણે મેંદાવાળું આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ, ઓલા 5 રૂપિયાના પડીકા આવે તે ખાઈ લઈએ છીએ. તો આ ડબલ ઋતુમાં ભેળી થાય તો તરત જ કફ થઈ જાય છે. તો આપણે ઘરેલું ઉપાયમાં જોઈએ શું ખાવું શું ન ખાવું, કફમાં કઈ રીતે રાહત મળે. મિત્રો, હજી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. તો મિત્રો, આપણે હાલતા ચાલતા જો ખોરાક લેવો હોય તો હળદરવાળા ચણા ખાવાથી કફમાં તરત જ રાહત મળે છે. તેમાં હળદર, ચણા, સિંધવનું મીઠું આવેલું છે. તેનાથી કબજિયાતમાં પણ રાહત રહે છે. તેનાથી શરીરમાં શક્તિ પણ મળી રહે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.